નમસ્તે મિત્રો, જીપીએસસી ઈ સ્ટડીમાં તમારું સ્વાગત છે. આજનો જે ટોપિક છે એ છે કે યમુના નદીમાં એમોનિયાની સાંદ્રતાનો વધારો થયો છે. હવે પહેલા એ જોઈએ કે આ ટોપિક ઇમ્પોર્ટન્ટ કેમ છે. તો જીપીએસસી ક્લાસ 1-2 ની એક્ઝામમાં જે ભૂગોળનો સિલેબસ છે એમાં એક ટોપિક છે કે મહાસાગરોમાં જલીય આપત્તિ તથા જે ભારતની નદીઓના ટોપિક છે એમાંથી પણ આમાંથી ક્વેશ્ચન આવી શકે છે, કારણ કે આમાં યમુના નદી કવર થાય છે. ઓકે, તો જ્યારે આ ટાઈપના કરંટ અફેરના મુદ્દાઓ આવે અને ભૂગોળ સાથે કે અર્થવ્યવસ્થા સાથે કે બીજી કોઈક સાથે રિલેટેડ હોય તો એ પરીક્ષામાં પૂછાવાના ચાન્સીસ ખૂબ વધી જાય છે અને પરીક્ષા માટે મહત્વ થઈ જાય છે. અને આ ક્લાસ 3 માટે પણ જરૂરી છે, કારણ કે સ્ટેટિક જીકે તો ક્લાસ 3 માં પણ પૂછાય છે. ઓકે, પણ ક્વેશ્ચનનું લેવલ થોડું 1-2 કરતા ઓછું હોય છે. હવે ભૂગોળ તો ઇન્વોલ્વ થાય જ છે, પ્લસ સ્ટેટિક જીકે પણ ઇન્વોલ્વ થાય છે, અને બીજા જે ઇન્વોલ્વ થાય છે એ છે એમોનિયા આવે એટલે સાયન્સ અને ટેકનોલોજીની વાત આવે એટલે એ પણ ઇન્વોલ્વ થઈ જાય છે એ સબ્જેક્ટ, પ્લસ આ પર્યાવરણને રિલેટેડ છે એટલે પર્યાવરણ સબ્જેક્ટ પણ આવી જાય છે. સો આમ આ ટોપિકનું ઘણું મહત્વ છે. તો ચલો સ્ટાર્ટ કરીએ કે આપણે આ વિડિયો લેક્ચરમાં શું શું શીખીશું. તો પહેલા આપણે વાત કરીશું કે ચર્ચામાં શા માટે આ મુદ્દો ડિસ્કસ કરવાની જરૂર પડી. પછી વાત કરીશું કે એમોનિયા શું છે અને તેની અસરો કેવી થાય છે, અને યમુના નદી એટલે કે સ્ટેટિક જીકે વિશે માહિતી મેળવીશું. તો ચલો સ્ટાર્ટ કરીએ ચર્ચામાં શા માટે. સો મિત્રો, શું થયું છે કે યમુના નદીમાં એમોનિયાની સાંદ્રતાનું પ્રમાણ વધી ગયું છે અને એ વધીને કેટલું થયું છે 3 ppm જેટલું થઈ ગયું છે. તેથી શું કર્યું છે કે દિલ્હી જલ બોર્ડ દ્વારા જળ ઉત્પાદનની ક્ષમતામાં 25% ઘટાડો કરવામાં આવ્યો છે. ઓકે, અને જે આપનું બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ છે એ પ્રમાણે એમોનિયાનું કેટલી લિમિટ હોવી જોઈએ તો એ 0.5 ppm જેટલી હોવી જોઈએ, અને એમોનિયાની સાંદ્રતા કેટલી થઈ ગઈ છે 3 ppm જેટલી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આ પણ ધ્યાનમાં રાખજો કે આપણા પીવાના પાણીમાં એમોનિયાની સાંદ્રતા કેટલી હોવી જોઈએ, તો એ છે 0.5 ppm જેટલી હોવી જોઈએ. હવે ચર્ચાને આગળ વધારતા પહેલા જો તમને મારી ચેનલ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો તથા બેલ આઇકન પર પણ પ્રેસ કરી દેજો. તો ચલો સ્ટાર્ટ કરીએ એમોનિયા અને તેની અસરો. એમોનિયા કેવો વાયુ છે? એમોનિયા એક રંગહીન વાયુ છે એટલે કે ગેસ છે, અને તેનો ઉપયોગ મુખ્યત્વે પ્લાસ્ટિક, કૃત્રિમ રેસા, રંગો અને અન્ય ઉત્પાદનોમાં ઔદ્યોગિક રાસાયણિક તરીકે થાય છે. એમોનિયા શેનો બનેલો હોય છે ફ્રેન્ડ્સ? એમોનિયા હાઇડ્રોજન અને નાઇટ્રોજનનો બનેલો હોય છે, અને તેના પ્રવાહી સ્વરૂપને એમોનિયમ હાઇડ્રોક્સાઇડ કહેવામાં આવે છે. આ પણ સાયન્સમાં પૂછાઈ શકે છે કે એમોનિયાના પ્રવાહી સ્વરૂપને શું કહેવામાં આવે છે, તો એમોનિયમ હાઇડ્રોક્સાઇડ કહેવામાં આવે છે. અને આ શું છે કે આ અકાર્બનિક સંયોજનમાંથી તીવ્ર ગંધ હોય છે. હવે આ એમોનિયા વાયુ ઉત્પન્ન કેવી રીતે થાય છે? તો કાર્બનિક કચરાના સડવાથી પર્યાવરણમાં એમોનિયા કુદરતી રીતે થાય છે. એટલે તમને ખ્યાલ આવ્યો ફ્રેન્ડ્સ કે યમુના નદીમાં જે એમોનિયાનું પ્રમાણ વધ્યું છે તે શેને લીધે વધ્યું છે? કચરાના સડવાથી. એટલે યમુના નદીમાં ખૂબ કચરો બધા ઠાલવ્યો છે, જેના કારણે એમોનિયાનું પ્રમાણ વધી ગયું છે. હંમેશા ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ, જો આપણે પર્યાવરણનું રક્ષણ નહીં કરીએ તો પછી પર્યાવરણ પણ આપણું રક્ષણ નહીં કરે. એટલે પર્યાવરણની જાળવણી રાખો, એમાં જ માનવનું કલ્યાણ છે. ઓકે, નહીં તો તમને ખબર છે કે વૃક્ષ કપાતા જાય છે તેમ તેમ ગરમી વધતી જાય છે, વરસાદ ઓછો થતો જાય છે. એટલે જો આપણે જીવવા માંગતા હોય સરખી રીતે તો આપણે પર્યાવરણને બચાવવું ખૂબ જરૂરી છે. હવે આ હવા કરતા હલકો વાયુ છે. વાત કરીએ એની અસરોની, કે જો પાણીમાં એમોનિયાની સાંદ્રતા 1 ppm કરતાં વધારે હોય તો શું થાય છે? એ માછલી માટે ઝેરી છે, અને આપણા પીવાના પાણીમાં 1 ppm કે તેથી વધુ હોય તો મનુષ્યના આંતરિક અવયવોને પણ નુકસાન થઈ શકે છે. ઓકે, હવે વાત કરીએ યમુના નદીની. તો યમુના નદી એ શું છે? ગંગા નદીની મુખ્ય સહાયક નદી છે. આ જે ગંગા નદી છે એની મુખ્ય સહાયક નદી કોણ છે? યમુના છે. અને ક્યાંથી નીકળે છે?
તો યમુના નદી ઉત્તરાખંડના ઉત્તરકાશી જિલ્લામાં મસૂરી રેન્જમાં બંદરપુર શિખરો નજીક યમુનોત્રી ગ્લેશિયરમાંથી નીકળે છે. ઓકે, અને કયા મતલબ રાજ્યોમાંથી પસાર થાય છે? તે ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, હરિયાણા અને દિલ્હીથી વહી પછી ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ પાસે ગંગાને મળે છે. અને આ શું કહેવાય છે? અને પ્રયાગરાજમાં ગંગા સાથે એનો સંગમ થાય છે. આ નદીની લંબાઈની વાત કરીએ મિત્રો, તો આ નદીની લંબાઈ કેટલી છે? 1376 કિલોમીટર જેટલી લાંબી છે. અને એની પર જે ડેમ છે તે ખાસ ધ્યાનમાં રાખજો, પૂછાઈ શકે છે. સો લખવાર વ્યાસી ડેમ છે જે ઉત્તરાખંડમાં આવેલો છે, અને તાજેવાલા બેરેજ ડેમ કે જે હરિયાણામાં આવેલો છે. અને મહત્વની ઉપનદીની વાત કરીએ તો એ છે ચંબલ, સિંગ, બેટવા અને કેન એ એની મહત્વની ઉપનદીઓ છે. હવે વાત કરીએ આજના સવાલ વિશે. તો નીચેનામાંથી કયું વિધાન સાચું છે તેના વિશે તમારે નીચેનામાંથી કયું વિધાન ખોટું છે તે જણાવવાનું છે. ગંગા નદી એ યમુના નદીની સહાયક નદી છે, અને લખાવર વ્યાસી ડેમ એ હરિયાણામાં આવેલો છે. સો ઓપ્શન છે એ 1 અને બી ફક્ત એ, સી ફક્ત બી અને ડી 1 પણ નહીં. આ સવાલનો જવાબ તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનો છે. સો આ વિડીયો લેક્ચરમાં આટલું જ. હવે ફરીથી મળીએ બીજા વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી તમે ઘરે રહો, તૈયારી કરતા રહો અને સેફ રહો. બાય બાય, હેવ અ નાઇસ ડે. અને તમારો ખૂબ ખૂબ આભાર આખો વિડીયો જોવા બદલ. બાય બાય.